બ્રાઝિલના રિયો ગ્રાન્ડે દો સુલમાં પૂર અને ભૂસ્ખલનને કારણે વિનાશ વેરાયો છે. આ દ્રશ્ય કાનોઆસ શહેરનું છે. જ્યાં એક ઘોડો જળસ્તર વધતા છાપરે ચડી ગયો હતો. શહેરના મેયરે કહ્યું કે હવાઈ નિરીક્ષણ દરમિયાન તેના પર ધ્યાન ગયા પછી તેને હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરાયો હતો. બ્રાઝિલના પોર્તો એલિગ્રે એરપોર્ટ પર રનવે પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. અહીં પ્લેન પણ આવી રીતે પાણીમાં ડૂબી ગયું હતું. તો શહેરના અરેના દો ગ્રેમિયો સ્ટેડિયમમાં પણ પૂરનું પાણી ભરાઈ ગયું હતું. બ્રાઝિલમાં પૂરને કારણે 1,60,000 લોકો વિસ્થાપિત થયા છે અને આશરે 100 લોકોના મૃત્યુ થયા છે. તો કેટલાક વિસ્તારો તો પૂરના પાણીમાં સંપૂર્ણપણે ધોવાઈ ગયા છે.